થઈ ગઈ હો. હા હો, મોટી થઈ ગઈ ને ક્યાં ખારું ઠેકાણું હોય તો ધ્યાનમાં રાખજો. લે ઠેકાણું તો હામું જ છે, આ રહ્યો મારો દીકરો. ના રે ના બાપા, મારે તો નથી દેવી તમારા કાળિયાને. એ તારી સોડી ક્યાં એટલી બધી રૂપાળી છે કે મારા છોકરાને કાળિયો કેસો? અમારે તો જો સુરતમાં બંગલો હોવો જોઈએ, સરકારી નોકરી, અને ગામડે તો જમીન હોવી જ જોઈએ, પણ ખેતી કામ ન કરે હો મારી છોકરી. અને વિદેશમાં તો ફરવા લઈ જવી પડશે અમારી છોકરીને. અમારે તો મારી દીકરીને સોટી ને જીન્સ ટોપ ને એવું ઘરમાં પહેરવા દેવા જોઈએ, એવું હાહરું ગોતવાનું છે. કારણ કે અમારે એકની એક દીકરી છે, અમે કોઈ દી એને ઘરનું કામે નથી કરાવતા. અમારી દીકરી તો લાડકી બહુ છે, એટલે અમારે એવું હાહરું ગોતવું પડે ને, એને હાસવે એવું. અને તમારા ઘરે શું છે? ન્યા આવીને ખાય હું મારી છોકરી? બંગલા વાળું હાહરું જોતું છે? મોઢું જો પેલા મોઢું તારી સોડીનું કાસમાં. બોઘરા જેવું તો એનું મોઢું છે. હાથી જેવા તો દાંત છે મોટા મોટા, જોને દેખાડે. તે હવે હરબાઈને પાછી કે મારી સોડી ખેતી કામ નહીં કરે. મારા છોકરાને કાળિયો કીધો, લે તારી સોડીનું કર. મારા ઘરે બકરા લીંડા કરે ને એવું મોઢું છે તારી સોડીનું. મારી સોડી સાડી નહીં પહેરે. તારી સોડીનું મોઢું જો પેલા, લાગે છે આને જીન્સ ટોપ ભળે એમ, આને તો ઘાઘરી બુશર્ટ હારો લાગે. તારી સોડી જેવી તો અમારા ઘરમાં કામ વાળ્યું છે. અને તારે એટલી બધી લાડકી હોય ને સોડી, તો એને વાંઢી જ રખાય. એને હોનાની કોઠી મઢાઈ દેવાય, પછી આખા ઘરને પૂજા કરાય એની. હાલી હું મળ્યું સૌ હાલી. અમારે તો તારી દાતાળી જડબાઈ જોતી નથી.